હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી વાનગી. તો દૂધી અને જુવારના વડા, જે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય અને ક્યારેય નહીં ખાધા હોય, એકદમ ટેસ્ટી અને માત્ર 15 મિનિટમાં બનાવી તમે સર્વ કરી શકો છો. તો આ તમે સવારના નાસ્તામાં ચા સાથે કે સાંજની ચા સાથે કે જ્યારે તમારે કંઈ ચટપટું ખાવું હોય ત્યારે ઝટપટ બનાવીને સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ આપણે ઇન્સ્ટન્ટ દૂધી જુવારના વડા. તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ દૂધી લીધી છે. આપણે દૂધીની પહેલાં છાલ ઉતારી લઈશું. તો લગભગ 20થી 25 નંગ જેટલા તમારા જુવારના વડા બનશે. તમારે જે રીતે બનાવવા હોય એ રીતે દૂધી લેવાની. તો દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે આપણે બહુ નાના પણ હોલ નહીં અને બહુ મોટા પણ હોલ નહીં, એટલે મીડિયમ એવું જે ખમણ હોય એવી રીતે આપણે દૂધીને ખમણી લઈશું. બાળકોને આ વડા બહુ જ ભાવશે. સાથે સાથે બાળકો છે એ દૂધી ઓછી ખાતા હોય છે, તો આમાં તમે એને દૂધી ખવડાવશો તો પણ ખબર નહીં પડે. હવે આપણે એમાં અડધો કપ ઝીણા કાપેલા લીલા ધાણા તમે વધુ ઓછા માપ પ્રમાણે નાખી શકો છો. 1.5 ટેબલસ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ. અહીંયા થોડો સારા એવા ટેસ્ટ આવે એટલે વધારે જ વાપરવાની. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1.5 ટીસ્પૂન જેટલું. 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, 3 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. જેટલા તલ નાખશો એટલો સારો એવો ટેસ્ટ આવશે. અને 1 ટેબલસ્પૂન જેટલી શુગર ઉમેરી દઈશું. તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તમે વધુ ઓછી શુગર તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો. અને એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. એટલે ખાંડ છે એ દૂધીનું પાણી થશે અને એમાં પીગળી જશે અને બધી સામગ્રીઓ એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો બધી સામગ્રીઓ સારી રીતે તમે જોઈ શકો છો મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં 1 ટીસ્પૂન અજમો, તો અજમાને આ રીતે હાથેથી મસળી અને ઉમેરી દઈશું. અને આમાં હું ઇન્સ્ટન્ટ બનાવી રહી છું એટલે આપણે અડધો લીંબુનો રસ ઉમેરી દઈશું. દહીં નાખી તમે 2 કલાક સુધી પડ્યું રહેવા દો તો સારું એવું મિક્સ થાય, પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે અડધો લીંબુનો રસ મેં નીચોવી દીધો છે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે 1 કપ જુવારનો લોટ, જો તમારી પાસે જુવારનો લોટ ન હોય તો તમે બાજરીનો લોટ વાપરી શકો છો. એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરીશું. તમારે અહીંયા અડધો બાજરી અડધો જુવાર કરવો હોય એમ પણ ચાલે. તો હું એકલા જુવારના જ વડા બનાવી રહી છું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે આમાં બિલકુલ પાણીની જરૂર નહીં પડે. તો આ રીતે મિક્સ થઈ ગયો છે. અને હવે 1 ચપટી જેટલા બેકિંગ સોડા ઉમેરીશું. તો એનાથી આપણા વડા છે એકદમ ફૂલશે અને એકદમ સારા એવા થશે. મિક્સ કરી દઈશું. તો લોટને થોડો મેં હાથેથી ફેલાવી પછી બેકિંગ સોડા નાખ્યો અને પછી આપણે લોટને સારી રીતે મસળી લીધો છે. જો તમને લાગે કે લોટ વધારે ઢીલો છે તો 1 થી 2 ચમચી તમે વધારે જુવારનો લોટ પણ ઉમેરી શકો છો. હવે આપણે એમાંથી આવા નાના નાના ગોળા બનાવી લઈશું. અને તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. આ રીતે ગોળાને એકદમ સ્મૂથ આ રીતે મસળી કરી લેવાનો હાથમાં. પછી આ રીતે આપણે જેમ લુવા દાબીએ એ રીતે દાબી લેવાનું. અને પછી સફેદ તલ થોડા હાથ પર આ રીતે લગાડવાના આંગળીઓ પર, અને એ આપણે વડા પર આ રીતે લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે. તો એને આપણે ગરમ તેલ એકવાર થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ કરી દઈશું અને વડા આપણે બધા જ તેલમાં જેટલા એકવારમાં આવતા હોય એટલા નાખી દઈશું. અને આપણે મીડિયમ ફ્લેમ પર જ ગોલ્ડન બ્રાઉન જેવો હલકો કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. અને ગેસની આંચ મીડિયમ રાખવાની, એ તમારે ધ્યાન રાખવાનું. લગભગ 1 થી 1.5 મિનિટ જેવું થશે એટલે આપણે વડાની સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ પણ એને સારી રીતે થવા દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે હું સાઈડ પાછી ચેન્જ કરી લઈશ. અને તમે જોઈ શકો છો એક એક વડું આ રીતે ફૂલવું જોઈએ અને ગોલ્ડન કલર પણ બરાબર આવવો જોઈએ. હવે જો તમને લાગે તો ગેસની આંચ તમે હાઈ ફ્લેમ કરી શકો છો આ રીતે ફૂલવા લાગે એટલે. અને હવે આપણે એને હલકા હજી ગોલ્ડન થવા દઈશું, ત્યાં સુધી એને થવા દેવાના. તો આ રીતે તમે જોઈ શકો છો હવે ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવી ગયો છે. હવે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. તો આવો કલર આવે ત્યાં સુધી સારી રીતે ફ્રાય કરવા જરૂરી છે. આ બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ પોચા બનશે. હું તમને સાથે સાથે હું તળતી પણ જઉં છું અને બનાવતી પણ જઉં છું. તો આ રીતે હું સાઈડમાં લુવા એકસાથે મેં રેડી કરી લીધા છે. અને જ્યારે તળવાના હોય ત્યારે એકસાથે તમારે 6-7
કડાઈમાં નાખી દેવાના અને આ રીતે તમારે ફ્રાય કરતું રહેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સહેલાઈથી આ બની જાય છે. તો આ રીતે મેં બધા જ વડાને ફ્રાય કરી રેડી કરી લીધા છે. જો તમે ક્યારેય આવી રીતે દૂધીના એકદમ ટેસ્ટી વડા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. જો તમને આ ક્રિસ્પી દૂધીના વડાની રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપી માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો આ ગરમા ગરમ તમે જોઈ શકો છો એકદમ ફૂલેલું અને આ રીતે ખોલશો તો અંદરથી એકદમ પરફેક્ટ એવું આપણું આ વડું તૈયાર છે. તો ગરમ ગરમ ચા સાથે આ વડા તમે સર્વ કરો. તો આ વરસાદના સિઝનમાં ગરમ ગરમ ચટપટું કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો આ જુવાર દૂધીના વડા એકવાર બનાવી મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.